Hello friends. So today we will discuss about the examples based on the modified Euler's theorem. So first of all, we have seen example 1 that is based on that is also based on modified Euler's theorem. So આજે આપણે example 2 જોઈએ. થોડુંક modified version છે. Example 2 થોડુંક અલગ છે પહેલા example કરતા. હવે example 2 શું કહે છે એ જોઈએ આપણે. Example 2 નું સ્ટેટમેન્ટ કંઈક આવું છે. If u is equal to cosec inverse x plus y upon x square plus y square, then we have to find x del u by del x plus y del u by del x is equal to that we have to find. Now first of all મારે આ સ્ટેટમેન્ટ ફાઇન્ડ કરવું હોય તો પહેલા મારે આ ફંક્શન જે છે એ હોમોજીનિયસ ફંક્શન છે કે નહીં એ ચેક કરવું પડે. આ ફંક્શન જે છે એ હોમોજીનિયસ ફંક્શન છે કે નહીં એ મારે ચેક કરવું પડે. તો ફર્સ્ટ ઓફ ઓલ હું જે ફંક્શન જે છે એ એઝ ઇટ ઇઝ હું લખી દઉં છું. સો દેન વી હેવ યુ ઇઝ ઇક્વલ ટુ કોસેક ઇનવર્સ એક્સ પ્લસ વાય અપોન એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. આ સ્ટેટમેન્ટ જે છે એ મેં એઝ ઇટ ઇઝ નીચે લખ્યું. ઇમ્પ્લાઇઝ ધેટ ધીસ સ્ટેટમેન્ટ ઇમ્પ્લાઇઝ ધેટ નાઉ આ કોસેક ઇનવર્સ જે છે એને હું લઈ જાઉં લેફ્ટ સાઈડ. સો દેન આઈ કેન રાઇટ કોસેક યુ ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ વાય અપોન એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. સો ધીસ સ્ટેટમેન્ટ ખ્યાલ આવી ગયો. ફોર એક્ઝામ્પલ મારી પાસે એક ફંક્શન છે, આ જે ખ્યાલ ન આવતો હોય તો તમને એક ઉદાહરણ આપું. આ વસ્તુ તમને ખ્યાલ ન આવ્યો હોય તો માની લો કે મારી પાસે એક ફંક્શન છે y ઇઝ ઇક્વલ ટુ સાઇન ઇનવર્સ એક્સ. તો મારે એક્સને કરતા બનાવવું હોય, બરોબર છે, તો શું કરીશ? એક્સને કરતા બનાવું, આ સાઇન ઇનવર્સ જે છે એને હું આ સાઈડ જવા દઉં તો શું થઈ જશે? સાઇન વાય. સેમ પ્રોસેસ જે છે એ આપણે અહીંયા કરેલી છે. ક્લિયર? સો નાવ આપણી પાસે જે ફંક્શન છે એ કોસેક યુ ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ વાય અપોન એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. નાવ હવે શું કરીશ? મારી પાસે જે ફંક્શન જે છે આ ફંક્શન એક્સ પ્લસ વાય અપોન એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર એના બરાબર કોઈ પણ એક વેરિયેબલ ધારી લઉં. દાખલા તરીકે હું એવું એક ફંક્શન ધારી લઉં. સપોઝ એક્સ પ્લસ વાય આ ફંક્શન બરાબર એક્સ પ્લસ વાય અપોન એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એક્સ વાય એન્ડ ઓલ્સો વી હેવ દેટ ઇઝ ઇક્વલ ટુ વી. આ બંને આપણે આપણી રીતે ધાર્યા છે. તમે કોઈ પણ વીની જગ્યાએ કોઈ પણ વેરિયેબલ ધારો તો ચાલે, બટ એક વસ્તુ ક્લિયર રાખજો કે આમાંથી એ વેરિયેબલ જે છે એ ઇન્ક્લુડ ન હોવો જોઈએ. ક્લિયર? સો આઈ વિલ ગીવ ઇટ નેમ એઝ અ ઇક્વેશન 1. Clear? So now if I will choose x plus y upon x square plus y square is equal to v, then I can write v is equal to cos u. Why? Because if this is equal to v, then I can write v is equal to cosec u. Now according to modified Euler's theorem, we have the statement of modified Euler's theorem. That is what is the statement of modified Euler's theorem? That is modified Euler's theorem. According to the modified Euler's theorem, we have statement x del u upon del x plus y del u upon del y is equal to n v upon v prime. So that's why we have v and now we have to find a v prime. So that's why I have v and now I have to find a v prime. So now basically what is a v prime? So v prime is nothing but a differentiation with respect to u of a given function. Now what is that function? That is cosec u. Now the differentiation of function v, that is minus cosec u cot u. તમને ખ્યાલ હોય તો હું તમને કહી દઉં કે તમારી પાસે d by dx cosec x નું વિકલન જે છે બરોબર છે નું ડિફરન્શિએશન થશે minus cosec x cot x. આ ફોર્મ્યુલા આપણે અહીંયા યુઝ કરેલી છે. ક્લિયર? આ ફોર્મ્યુલા આપણે અહીંયા યુઝ કરેલી છે. So I have v prime is equal to minus cosec u cot u and I will give it name as a equation number 2. Now first of all I have to find, according to the statement of modified Euler's theorem, I have to find degree of homogeneous function. So let me just find out either this function is homogeneous or not. So for the homogeneous function, let me take f of lambda x comma lambda y for this function. So that's why I have chosen that is f of x comma y. So that's why for the homogeneous function I will write f of lambda x comma lambda y is equal to lambda x plus lambda y upon lambda square x square plus લેમ્બડા સ્કેર વાય સ્ક્વેર. હવે બધાને પ્રશ્ન એવો થતો છે કે સર અહીંયા તમે ઉપર લેમ્બડા લીધું, નીચે લેમ્બડા સ્ક્વેર લીધું,
એવું કેમ? તો આપણે હોમોજીનિયસની ડેફિનેશન મુજબ આપણે જોયું હતું પહેલા કે અકોર્ડિંગ ટુ ધ ડેફિનેશન ઓફ હોમોજીનિયસ ફંક્શન, જે વેરિયેબલ છે એ વેરિયેબલનો જે પાવર જે છે એના અકોર્ડિંગ ટુ તમારે લેમડા છે એ મલ્ટીપ્લાય કરવાનો છે એ વેરિયેબલ સાથે. સો સપોઝ કે મારી પાસે વેરિયેબલ એક્સ છે, હવે એનો પાવર 1 છે, તો એની સાથે જે લેમડા છે એનો પાવર 1 રાખીને એની સાથે મલ્ટીપ્લાય કરવાનો છે. સો ધેટ્સ વાય લેમડા એક્સ પ્લસ અહીંયા વાય વેરિયેબલ જે છે એ પણ એઝ ઇટ ઇઝ છે. સો ધેટ્સ વાય લેમડા વાય. ડિનોમિનેટરમાં જોઈએ છેદમાં તો શું થશે? લેમડા સ્ક્વેર એક્સ સ્ક્વેર. વાય? બીકોઝ અહીંયા એક્સ નો પાવર 2 છે. સો ધેટ્સ વાય વી હેવ મલ્ટીપ્લાઇડ વિથ લેમડા સ્ક્વેર. એન્ડ સિમિલરલી ઇન ધીસ ટર્મ લેમડા સ્ક્વેર વાય સ્ક્વેર. હવે શું કરીશું? હવે આ સ્ટેટમેન્ટમાંથી આ ટર્મમાંથી હું અંશમાંથી હું લેમડા કોમન લઈ લઈશ. બરોબર છે? અંશમાંથી હું લેમડા કોમન લઈ લઉં તો શું થશે? અંશમાંથી લેમડા કોમન લઉં, નીચેથી લેમડા સ્ક્વેર કોમન લઉં તો લેમડા સ્ક્વેર. સો લેમડા અને લેમડા સ્ક્વેર જે છે કેન્સલ થશે એટલે 1 upon લેમડા ખાલી મને મળશે. ક્લિયર? સો બીજું જે બાકીનું જે ફંક્શન મળે છે એને તમે બ્રેકેટમાં લઈ લો, ધેટ ઇઝ એક્સ પ્લસ વાય એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. નાઉ આ કોના બરાબર ફંક્શન છે? તો એ જે છે આ જે સ્ટેટમેન્ટ છે એ ઇક્વેશન 1 મુજબ હું આને એમ લખી શકું કે ધીસ સ્ટેટમેન્ટ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એક્સ કોમા વાય. સો ધેટ્સ વાય therefore f of lambda x comma lambda y is equal to now 1 upon lambda, that is lambda inverse. So that's why lambda inverse into f of x comma y. So according to this statement, I can say that the given function or given equation 1 is homogeneous function of degree -1. Clear? I have written the statements. Therefore the equation 1 is a homogeneous function of degree 1. So I will give it a name, equation number 3. Now what we have to find? The statement that is x del u by del x plus y del u by del y. That is I have written here. Now what is the statement of modified Euler's theorem? The statement of modified Euler's theorem is like n v upon v prime. That is we have seen already. So I will give it name as a equation number 4. Now we just have to put the value of n, v and v prime. Okay, so from the equation 1, result 1, 2 and 3. Now we have, from equation 1 we have value of v. From equation 2 we have value of v prime, and from equation 3 we have value of n. So after putting all this value in equation 4, we have x del u by del x plus y del u by del y is equal to, now what is the n? That is -1. So I will put here -1. Now what is a v? That is according to the equation 2. According to equation 2, I have v is equal to cos u. Clear? So v is equal to cos u, and according to equation 2, that is v prime is equal to minus cosec u cot u. So now I will put the values of equation 1 and 2. So I have -1 into cosec u upon minus cosec u cot u. Now જે ફંક્શન કેન્સલ થતા છે એ આપણે કેન્સલ કરીએ. સો ફર્સ્ટ ઓફ ઓલ તો અહીંયા જે માઇનસ છે અને અંશમાં પણ એક માઇનસ છે, માઇનસ માઇનસ ધેટ ઇઝ પ્લસ. સો આ જે છે એ તમારું પ્લસ થઈ જશે, તો અહીંયા લખવાની જરૂર નથી. હવે શું કરશું આપણે? કોસેક યુ અંશમાં પણ છે અને છેદમાં પણ છે, બંનેને કેન્સલ કરીએ. સો એક જ ટર્મ તમને આખા સ્ટેટમેન્ટની અંદર એક જ ટર્મ તમને મળશે, ધેટ ઇઝ 1 upon cot u. ક્લિયર? સો નાવ 1 upon cot u આપણે જોઈએ, એક સૂત્ર આપણું હતું તમને ખ્યાલ હોય તો કે tan x is equal to 1 upon cot x. સો 1 upon cot x બરાબર આપણે tan x લખી શકીએ. હવે અહીંયા x ની જગ્યાએ u તમને આપેલો છે, સો ધેટ્સ વાય હું લખી શકું 1 upon cot u, that is equal to x del u upon del x plus y del u upon del y is equal to tan u. So this is your answer. Clear? સો આવી રીતે આપણે મોડિફાઈડ યુલર્સના એક્ઝામ્પલ જે છે એ સોલ્વ કરવાના છે. નેક્સ્ટ પાર્ટની અંદર આપણે જે જોવાનું છે એ છે કોરોલરીઝ 1 અને કોરોલરી 2. આ જે કોરોલરીઝ જે છે એ બેઝિકલી યુલર્સ થિયરમ અને મોડિફાઈડ યુલર્સ થિયરમના સ્ટેટમેન્ટ ઉપરથી ડિરાઈવ કરેલા છે, અને દેન આફ્ટર આપણે કોરોલરી 1 અને કોરોલરી 2 ના આપણે જે સ્ટેટમેન્ટ જે છે એ આપણે પ્રૂવ કરવાના છે. દેન આફ્ટર અકોર્ડિંગ ટુ કોરોલરી 1 એન્ડ કોરોલરી 2, we have to solve some basic examples that is related to Euler's theorem, corollary 1
and modified Euler's theorem, that is corollary 2. Clear? So now we will move forward on corollary 1.